હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? આઈ હોપ તમે બધા મજામાં હશો. આજે હું ફરાળી ભજીયા બનાવવાની છું. લાસ્ટ વિડીયોમાં ફરાળી બટેટાવાળા બનાવ્યા હતા. આ એનું જ ખીરું વધેલું હતું. તો એમાં મેં અડધું ગાજર ખમણીને લઈ લીધું છે, એક લીલું મરચું છે, તીખાશ તમે તમારી અનુસાર લઈ શકો છો, અને એક બટેટું છે ખમણેલું, તે એડ કરી દઈશું. હવે આપણે આને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. આ ભજીયા પણ તમે બનાવશો તો તમને જરૂરથી ભાવશે. વ્રત ઉપવાસમાં તમે ખાઈ શકો છો. શ્રાવણ મહિનો હોય કે નવરાત્રિ કે પછી શિવરાત્રિ નોર્મલ પણ બનાવી શકો છો. હવે આપણે અહીં સ્પૂનથી તેલ ગરમ થઈ ગયું છે, એમાં આપણે ભજીયા ઉતારી લેશું. આમાં તમારે બેકિંગ સોડા કે પાવડર કે ઈનો કાંઈ નાખવાની જરૂર નથી, કારણ કે આ ભજીયા સરસ થાય છે, સોફ્ટ અને ક્રિસ્પી. જો તમારે ફરાળી બટેટાવાળા બનાવ્યા હોય અને ખીરું વધી ગયું હોય તો તમે એમાં ફરાળમાં જે વેજીટેબલ્સ ખવાતા હોય છે એ મિક્સ કરીને ભજીયા ઉતારી શકો છો. તમે આમાં દૂધી પણ એડ કરી શકો છો ખમણીને, અથવા તો આપણે રતાણું સ્વીટ પટેટો ખાઈએ છીએ ફરાળમાં, એને પણ તમે ખમણીને નાખી શકો છો. જે ફરાળમાં આપણે યુઝ કરતા હોય તમે મિક્સ વેજીટેબલ્સના ભજીયા બનાવી શકો છો. આ ભજીયા પણ સારા થાય છે. અને તમે જો એમનો પણ બેટર બનાવીને ફરાળી લોટનું અને એમાં વેજીટેબલ મિક્સ કરીને પણ ભજીયા બનાવી શકો છો. ફરાળી લોટ અથવા તો તમારી પાસે રાજગરાનો લોટ પણ તમે યુઝ કરી શકો છો. રાજગરાનો લોટ અને સાબુદાણાને પીસી નાખવાના મિક્સરમાં અને મિક્સ કરીને પણ એના ભજીયા સરસથી બનાવી શકો છો. તો જોઈ શકો છો આપણા ભજીયા હવે રેડી થઈ ગયા છે. તો આપણે એને ગ્રીન ચટણી સાથે સર્વ કરી દઈશું. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, અને તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં પણ શેર કરજો, જેથી લોકોને પણ નવો વિડીયો મળી શકે. તો થેન્ક યુ ફોર વોચિંગ. બાય નાવ. સ્ટે ટ્યુન.